નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિરની યુટ્યુબ ચેનલમાં હું ચૌહાણ મહેશ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પીરિયડમાં આપણે વિષય ગણિતમાં વિષયાંક પેટર્ન વિશે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે પણ પુસ્તક સાથે લઈને આપણે જોવાનો અભ્યાસ કરવાનો રહેશે. નોટબુક, પેન્સિલ, રબર સાથે લઈને બુક પાના નંબર 11 પાના નંબર આપણે પેલા 10 ઉપર જોઈશું. એના ઓલા પેટર્નના અડધા ભાગ કરવાના હતા. તેમાં દૈત્યો છે, અલગ અલગ 8 નંબર આપ્યા છે, કાતર આપેલી છે, અલગ અલગ એના અડધા ભાગ કરવાના હતા. પછી છત્રી 2 નંબર, ઓલા કાતર, કપ આપેલો છે, પેન્સિલ. પાના નંબર 11 પેટર્ન જુઓ. તેમાં અક્ષરોનો અડધા ભાગ પરથી તમે અક્ષરનું અનુમાન કરી શકશો. આવા અક્ષરનો ઉપયોગ કરી આપણે એવા શબ્દો પણ બનાવી શકીએ કે જેમાં અડધા ભાગ બરાબર તેના જેવો જ હોય. આપણને અક્ષર અડધા આપેલા છે. કેટલા ભાગ આપેલા છે વિદ્યાર્થી મિત્રો? અડધા આપેલા છે. આના પરથી આપણે અંગ્રેજી શબ્દ જોવાનો કે આ કયો શબ્દ છે, આ કયો અક્ષર આપેલો છે, આ કયો અક્ષર આપેલો, કયો શબ્દ બનશે તે આપણે વિદ્યાર્થી મિત્રો જોવાનું છે. તો આ કયો શબ્દ બનશે? એચ. શું બનશે? એચ. આ અધૂરો છે, આપણે શું કરશું? પૂર્ણ. તો શું થાય છે? સી છે. શું આપેલો છે? સી. આ અક્ષર કયો આપેલો છે? ડબલ્યુ. બરાબર. તો આ સ્પેલિંગ શું થશે? HCW. બરાબર. આ રીતે આપણને શબ્દ અંગ્રેજીના મૂળાક્ષરો આપેલા છે. આપણે આ રીતે જોવાનું છે. HCW. એ રીતે બીજી આકૃતિ પણ આપણને આપેલી છે. આ જો આપણને શું આપેલો છે? અડધો અક્ષર આપેલો છે. શું આપેલો છે તેને આપણે આખો શબ્દ લખવાનો. શું આપેલો છે? આવો નવો બીજો ભાગ કેટલો થાય? ડબલ્યુ. શું થાય છે? ડબલ્યુ. પછી આ અક્ષર શું થાય છે? એ. શું થાય છે? એ. ના એક્સ. શું થાય છે વિદ્યાર્થી મિત્રો? એક્સ. તો સ્પેલિંગ શું એનો શબ્દ થશે? WAX. બરાબર. આવા આપણને શબ્દો આપેલા છે, તેને આપણે શબ્દ બનાવવાનો છે. અડધો ભાગ આપેલો છે, અડધો આપણે પેટર્ન એ રીતે પૂર્ણ કરવાની છે. WAX. બીજા શબ્દો પણ આપેલા છે. આ રીતે આપણને અક્ષરો આપ્યા છે. આ રીતે અક્ષરો આપેલા છે. પેટર્ન આપણે અડધા અક્ષર આપેલા છે. આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? પૂર્ણ કરવાના. આ રીતે. તો પેલો અક્ષર શું થાય છે? સી. શું થાય છે? સી. પછી ઓ હે. શું હે? ઓ. પછી આઈ ઓ આપેલો છે. શું? ઓ. આ શું આપેલો છે? કે. શું આપેલો છે? કે. પછી ઈ ને ડી.
બરાબર. તો આના શું અક્ષર થાય છે? COOKE ઈ ને ડી. બરાબર. COOKE ને ડી. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પણ આવી તમારે પણ બનાવવાની રહેશે. પાના નંબર જુઓ 11 ઉપર પુસ્તકના પાના ઉપર આપેલા જ છે એવી પેટર્નો. એવો ને એવો બીજો શબ્દ એવો છે. જો વિદ્યાર્થી મિત્રો આવા અક્ષર આપણને આપેલા છે, પેટર્ન આપણે અધૂરી છે, એને શું કરવાનું છે? અક્ષર પૂરા કરવાનું છે. જો આ રીતે પેલો અક્ષર શું થાય છે? ડી. શું થાય છે વિદ્યાર્થી મિત્રો? ડી. પછી આ અક્ષર શું થાય છે? ટી. શું થાય છે? ટી. આ અક્ષર શું થાય છે? સી. ના આ ઈ. શું થાય છે? ઈ. બરાબર. આપણે આઈ હતો, સોરી આઈ, તો ડી આઈ સી ને ઈ. આ રીતે તમારે પણ સ્પેલિંગો કરવાનું રહેશે. પાછળ જો પાના નંબર 12 મોરું બનાવવું. હવે હું તમને બિલાડીનો મોરું કેવી રીતે બનાવી શકાય તે શીખવીશ. કાગળનો એક ટુકડો લો. આપણે શું મોહરો બનાવવાનું છે વિદ્યાર્થી મિત્રો? શું બનાવવાનું છે? મોહરો બનાવવાનું છે. એક કાગળનો ટુકડો લેવાનો છે. શું લેવાનો છે? ચોપડીમાં આપેલું છે. કાગળનો ટુકડો લો, તેનાથી વચ્ચેથી વાળો. શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? આ રીતે કાગળનો એક ટુકડો લેવાનો છે. શું લેવાનો છે? ટુકડો લેવાનો છે. શું? કાગળનો એક કાગળ લેવાનો છે. પછી એના અડધેથી વાળવાનું છે. એક બાજુ ચિત્ર દોરો. એક બાજુ કેવું ચિત્ર દોરવાનું છે? આવું ચિત્ર તમારે દોરવાનું છે. આપણને ભાગ આપેલો છે. આ રીતનું આવું ચિત્ર તમારે દોરવાનું છે વિદ્યાર્થી મિત્રો. કેવી રીતે? આવું તમારે ચિત્ર અડધો ભાગ દોરવાનો છે. કાગળમાં આ રીતે તમારે અડધો ભાગ આ રીતે આમ દોરવાનું છે. આ કાગળ, આ કાગળ હતું એનો અડધા ભાગમાં આ રીતે આપણે ચિત્ર દોરવાનું છે. બરાબર. આ રીતે અડધા ભાગમાં શું કરવાનું છે? તમારે ચિત્ર દોરવાનું છે. જો આ રીતે મેં કાગળમાં ચિત્ર દોર્યું છે. તમારી રીતે કાગળમાં મોરો આ રીતે બનાવવાનો. અડધો ભાગ વાળીને દોરવાનો છે. શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? કાગળ આમ લેવાનું છે, અડધો ભાગ એને વાળીને આ રીતે આમ દોરવાનું રહેશે. આ રીતે તમે અડધો ભાગ શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? દોરવાનું. પછી શું આપણને કીધું છે? એક બાજુ ચિત્ર દોરો ને કાતરનો ઉપયોગ કરીને તેને આ શું કરવાનું છે? આટલું શું વસ્તુ કરવાનું છે? કાતરથી કાપી લેવાનું. શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? શું કરવાનું છે? આટલું ફટલે ફટલે શું કહેવાય? કાતરથી આપણે કાગળ કાપી લેવાનું છે. પછી જો શું કીધું? એ કાતરથી ઉપયોગ કરીને તેને કાપો. હવે ગડીને ખોલો અને આંખો, નાક વગેરે બનાવો. શું કરવાનું છે? તેને ગડીને આ રીતે શું કરવાની છે? તેને ખોલવાની છે. શું કરવાની છે? આ ગડીને આ રીતે આમ ખોલો. ખોલી પછી આ રીતે બીજો ને બીજો ભાગ દોરવાનો. શું કરવાનું છે? દોરવાનો છે તમારે.
બરાબર. આ રીતે તમારે ચિત્રનો ભાગ દોરવાનો છે. આ રીતે તમારે શું કરવાનું છે? ચિત્રનો ભાગ દોરવાનો છે. શું વિદ્યાર્થી મિત્રો તમારે પણ આવી રીતે અડધા ભાગમાં પહેલા દોરવાનો, પછી શું કરવાનું? પહેલા આમ ગળી વાળી દેવાની, અડધા ભાગમાં ચિત્રનો ભાગ દોરવાનો, પછી શું કરવાનું છે? આ રીતે બીજો મોરું અડધો ભાગ દોરવાનો. આ રીતે મોરું કાગળનું તૈયાર થયું. પછી શું કીધું છે આપણને? હવે ગળીને ખોલો, આંખો, નાક વગેરે બનાવો, તેમાં રંગ પૂરો અને પાછળના ભાગે રબર બે તમારું મોરું તૈયાર. તેમાં શું કરવાનું છે? આમાં રંગ પૂરવાનો છે. શું વિદ્યાર્થી મિત્રો કરવાનું છે? રંગ પૂરવાનો છે. તમે ગમતો બરાબર વિદ્યાર્થી મિત્રો રંગ પૂરવાનો છે. રબર બેડ બાંધો એટલે વાંય દોરો કે ગમે કોઈ બી રબર કરવાનું છે ને તમારું મોરું તૈયાર. નીચેના ચિત્રોનો મદદ લઈને આવા મોરાઓ વધારે બનાવી શકાય. બીજા ચોપડીમાં જો તમે અલગ અલગ આપેલા છે એવા પણ મોરા બનાવી શકાય. તમારે પણ આ રીતે મોરું બનાવવાનું. શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? સરસ રીતે પેલા એ કાગળનો ટુકડો લેવાનો છે. આ રીતે કાગળ લેવાનું છે. કાગળ લીધું પછી એના અર્ધવસાળે શું ગળી વાળી દેવાનું છે. એ રીતે ચોપડીમાં આપેલું જ છે પાના નંબર આપણને 12 ઉપર. તે રીતે આ રીતે આપણે તમારે દોરવાનું છે. શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? દોરવાનું રહેશે ભાગ. પછી પાછળનો ભાગ દોરવાનો. આ રીતે મોરું શું થાય? તૈયાર થાય. શું થાય વિદ્યાર્થી મિત્રો? તૈયાર. જો વિદ્યાર્થી મિત્રો આ રીતે મોરું તમારે પણ બનાવવાનું. બરાબર. હોમવર્કમાં જો વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે તમારે? હોમવર્કમાં આવું મોરું તમારે કાગળમાં દોરવાનું. શું કરવાનું? કાગળનું બનાવવાનું. શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? કાગળ લઈને બનાવવું. બરાબર વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે શું કરવાનું છે? કાગળ લઈને બનાવવું. બરાબર. આ રીતે તમારે શું વિદ્યાર્થી મિત્રો? કાગળ લઈને આ રીતે તમારે પણ બનાવવાનું. દોરો અથવા શું કરવાનું છે? મોરું દોરો. બરાબર. કાગળ લઈને શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તમારે પણ આ રીતે હોમવર્કમાં આ રીતે સરસ રીતે તમારે પણ દોરવાનું રહેશે. બરાબર. આ રીતે દોરવાનું રહેશે. અસ્તુ.